विद्यार्थी मित्रों सौप्रथम तो आप सबने नमस्कार। एक अगाउना लैक्चर की अंदर आप जो बोर्न परमाणु नमूना की अभिधारणा रजूआत करी आम एक नानी मिस्टेक आप याद कर लीए कि अमे जे आप बात करी थी तमने कि बोर्न की त्रिज्या बोर्न परमाणु नमूना की त्रिज्या की बात करी अमे एक सूत्र आप तमने और सूत्रनी अंदर के जो कुलंबिया अचलांक कहवा मूल्य 9×10⁻⁹ न्यूटन मीटर स्क्वेर कूलम रेस टू माइनस टू अँ भूल थी अँ आग एम मूकी दीद तो सेंटीमीटर की बात करी थी बाकी बड़ी वेल्यू सरखी खाली अँ एकम में थोड़ी मिस्टेक थी तो मित्रों ये जोई लेजो तमे ओके। हवे आज मित्रों आपणे बे पॉइंट की बात करवाना है बोर्न नमूना परमाणु नमूना की मर्यादा और बीजे द्रव्य की द्वैत वर्तणूक की बात करवाने एटले के द ब्रोगली समीकरण की बात करवानी। मित्रों जो पहलो जो पॉइंट है बोर्न परमाणु नमूना की मर्यादाओं ये अपने बोर्ड में बे मार्क्स में पूछी सके एटले आ मर्यादाओ जो एनी 5-6 मर्यादा आपणे तैयार करवानी। मर्यादा की बात करी मित्रों तो आपणे खबर के बोर परमाणु नमूनो जो हतो ए रुथरफोर्डनो जो केन्द्रीय नमूनो हतो मित्रों ए केन्द्रीय नमूना में जो खामी होती एमां सुधारो वधारो करी अने बोरे आ परमाणु नमूनो रजू करेलो तेम छतां भी एनी थोड़ी मर्यादा होती। पहली मर्यादा मित्रों के बोरनो जो परमाणु नमूनानी मदद थी हाइड्रोजन वर्णपट्टी सारी रीते समझूती आप शकाती नहीं एनु कारण शू के वर्णपट्टी अंदर मित्रों वर्णपट्टी अंदर नजीक रेखाओ जो मे बे डबलेट रेखाओ अत्यंत नजीक होने रेखाओ अत्यंत नजीक होती हो तरह वर्णपट्टी समझूती एट के हाइड्रोजन परमाणु नमूना की समझूती आप शकाती नहीं आ सिद्धांत थी तो आनी पहली मर्यादा मित्रों। बीजी मर्यादा मित्रों के बोर्नो जो परमाणु नमूनो जो है बोर्नो जो परमाणु नमूनो ए परमाणु नमूनो मित्र फक्त हाइड्रोजन वर्णपट माटे लागू पाड़ी शके एटले के हाइड्रोजन वर्णपट एना समझाई शकाय पण अन्य परमाणु वर्णपट ए बोर्न परमाणु नमूना द्वारा समझाई शकातो नथी तो ए बी एनी शू कहेशो मित्रों एनी मर्यादा सेकंड नंबर की मर्यादा। त्रीजी मर्यादा मित्रों तो वर्णपटनी रेखाओ हो वर्णपटनी रेखाओ पर जयरे चुंबकीय क्षेत्र पर लागू पाड़ी तरह आज रेखाओ जो है ये रेखाओं विभाजन थाय विभाजन थाय जीमेन असर कहवाय जीमेन असर कहसू मित्रों। आ जीमेन असर जो उत्पन्न थाय जीमेन असर आज बोर्न परमाणु नमूना द्वारा समझाई शकाती नहीं तो आ भी एनी मर्यादा थशे। चौथी मर्यादा मित्रों कि जयरे आज वर्णपटनी रेखाओ हो वर्णपटनी रेखाओ पर जयरे विद्युतीय क्षेत्र लागू पाड़ी अपने त्यारे पण एमां जे रेखाओ हो रेखाओं विभाजन थाय मित्रों विभाजन थाय असर ने अहीं स्टार्क असर कहेवाय स्टार्क असर। तो स्टार्क असर जे उत्पन्न थई केम उत्पन्न थई ए पण आ नमूना द्वारा समझाई शकातू नथी मित्रों एटले के बोर्न परमाणु नमूना की आ मर्यादा कहसो आपणे चौथी मर्यादा। पांचमी मर्यादा मित्रों तो अहीं आगे ज्यारे परमाणुओ जो छे ए परमाणुओ जयरे एकबीजा साथे रासायणिक बंधथी जोड़ाशे अने अणु बने तो ए अणु बनवा माटे अहीं आगळ कोई उपाय कोई माहिती एक्स्ट्रा आपेली नथी एटले के अणु विशे कोई माहिती ज नहीं वर्णपटनी अंदर तो ये भी आपणे एनी मर्यादा कहेशू आपणे मित्रों। अने छेल्ली मर्यादा मित्रों के बोर्नो जो परमाणु नमूनो जो छे ए द ब्रोगली नो द्वैतवाद जे आपणे हवे शीखवाना छे द्वैतवाद अने हाइजनबर्ग नो अनिश्चितताना सिद्धांत साथे पण सुसंगत नथी बराबर। अहीं आगळ बोर्नो परमाणु नमूनो मित्रों द ब्रोगली नो द्वैतवाद અને હાઇઝનબર્ગનો અનિશ્ચિતતાના સિદ્ધાંત સાથે સુસંગત નથી એટલે કે એની સાથે મેચ થતો નહીં એ સમજા બંને ઘટનાઓ સમજાવવામાં બી અસરકારક નથી તો અહીંયા આગળ આપણને જે 6 મર્યાદાઓ મળી એ 6 મર્યાદા આપણે યાદ રાખવી પડશે બરાબર। ફરીથી એકવાર જોઈએ તો પહેલી મર્યાદા મિત્રો કે બોરના પરમાણુ નમૂનાની અંદર જે હાઇડ્રોજન વર્ણપટ જે છે એ હાઇડ્રોજન વર્ણપટને સહાયતા સિદ્ધાંત સમજાવી શકતો નથી આ નમૂનો સમજાવી શકતો નથી એનું મેઇન રીઝન શું છે કે વર્ણપટમાં બે રેખાઓ એકદમ નજીક મળે ડબલેટ રેખાઓ નજીક મળે અને એના લીધે સમજાવી શકાતું નહીં। સેકન્ડ મર્યાદા મિત્રો કે આ નમૂનો બોરનો પરમાણુ નમૂનો એ ફક્ત હાઇડ્રોજન પરમાણુના વર્ણપટ માટે જ લાગુ પડે
अन्य परमाणु वर्णपट थी समझा निष्फलता मे कि समझाई सकते नहीं। तीजो कि जयरे वर्णपटनी रेखाओ हो वर्णपटनी रेखाओं जैसे आप चुंबकीय क्षेत्र लागू पाड़िए तरह वर्णपटनी रेखाओं विभाजन थी जाए विभाजन थाय असर ने अपने जीमेन असर कीधी और जीमेन असर भी आ सिद्धांत द्वारा समझाई शकाती नहीं। चौथी मर्यादा જ્યારે અહીંયા આગળ વર્ણપટની રેખાઓ હોય એ વર્ણપટની રેખાઓ ઉપર જ્યારે વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડીએ ત્યારે પણ આ રેખાઓનું વિભાજન થાય એ ઘટનાને આપણે શું કહીએ સ્ટાર્ક અસર કહીએ। સ્ટાર્ક અસર સમજાવવામાં બી આ સિદ્ધાંત નિષ્ફળ ગયો। પાંચમી મર્યાદા મિત્રો કે પરમાણુઓ વચ્ચે જ્યારે રાસાયણિક બંધ રચીને અણુ બને તો અણુ બનવા માટે આ સિદ્ધાંતની અંદર અથવા આ નમૂનામાં કોઈ ઉપાય આપેલો નહીં અથવા અણુ વિશે કોઈ માહિતી જ નહીં આપી તો એ એની આપણે શું કહેશું મર્યાદા કહેશું। અને છેલ્લી મર્યાદા મિત્રો કે બોહરનો પરમાણુ નમૂનો જે છે એ ડી બ્રોગલીનો દ્વૈતવાદ અને હાઇઝનબર્ગનો અનિશ્ચિતતાનો સિદ્ધાંત સાથે પણ સુસંગત નથી મિત્રો। તો આ છ મર્યાદાઓ એ આપણને આવડવી જોઈએ એ આપણને બે માર્ક્સમાં પૂછી શકે ઓકે। તો અહીંયા આગળ આ તૈયાર કરી દેજો મિત્રો। હવે આપણે ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન આપણે દ્રવ્યની દ્વૈત વર્તણૂકની વાત કરીએ તો મિત્રો અહીંયા આગળ આપણે વાત કરીએ તો બોહરના નમૂનાની અંદર જે ત્રુટીઓ હતી ઉણપો હતી એ દૂર કરવા માટે બે અગત્યના સિદ્ધાંત ઉપયોગી છે। આમાં પહેલો સિદ્ધાંત દ્રવ્યની દ્વૈત વર્તણૂક અને બીજો હાઇઝનબર્ગનો અનિશ્ચિતતાનો સિદ્ધાંત। આપણે અહીંયા પહેલાં આની વાત કરીએ મિત્રો તો ઈસવીસન 1924માં ફ્રેન્ચ ભૌતિક વૈજ્ઞાનિક ડી બ્રોગલી નામના વૈજ્ઞાનિકે જણાવ્યું કે મિત્રો વિકિરણ જેમ ગતિશીલ દ્રવ્ય વિકિરણની જેમ જ ગતિશીલ દ્રવ્ય પણ દ્વૈત વર્તણૂક ધરાવે। દ્વૈત વર્તણૂક એટલે દ્વિપ્રકૃતિ ધરાવે। શું કીધું એને વિકિરણની જેમ જ ગતિશીલ દ્રવ્ય એ પણ દ્વૈત વર્તણૂક અથવા દ્વિપ્રકૃતિ ધરાવે છે। મતલબ શું એનો કે વિકિરણની જેમ જ વિકિરણ જેમ તરંગ અને કણ પ્રકૃતિ ધરાવે એમ દ્રવ્ય એટલે કે ગતિશીલ કણો જે હોય એ પણ અહીંયા આગળ બંને પ્રકૃતિ કણ અને તરંગ પ્રકૃતિ બંને ધરાવતા હોવા જોઈએ। આ એનો સિદ્ધાંત સિમ્પલ સિદ્ધાંત શું એ ફરી સમજો કે વિકિરણની જેમ જ દ્રવ્ય જે છે ગતિશીલ દ્રવ્ય એ દ્વૈત વર્તણૂક એટલે કે દ્વિપ્રકૃતિ ધરાવે ટૂંકમાં તરંગ અને કણ બંને પ્રકૃતિ ધરાવે છે। આ એનો સિદ્ધાંત। આપણને ખબર હોય મિત્રો કે ફોટોન જે છે એ ફોટોન વેગમાન અને તરંગ લંબાઈ ધરાવે એમ અહીંયા આગળ ગતિશીલ કણ માનો કે ઇલેક્ટ્રોન લઈએ આપણે તો ઇલેક્ટ્રોન પણ વેગમાન અને તરંગ લંબાઈ ધરાવતું હોવું જોઈએ। બસ આ એનો સિદ્ધાંત કહેવાનું તાત્પર્ય મિત્રો બરાબર। હવે અહીંયા આ બધી વાત કોને કરી તો ડી બ્રોગલી નામના સાયન્ટિસ્ટે અને માટે અહીંયા આગળ અને ડી બ્રોગલી સમીકરણ તરીકે પણ ઓળખવામાં આવે। ડી બ્રોગલીનું તરંગ સમીકરણ કયું તો ડી બ્રોગલીએ સૂક્ષ્મ ગતિશીલ કણ માટે તરંગ લંબાઈ લેમડા મિત્રો અને વેગમાન પી વચ્ચેનો સંબંધ રજૂ કર્યો। આ બે વચ્ચેનો સંબંધ રજૂ કર્યો તરંગ લંબાઈ લેમડા અને વેગમાન પી વચ્ચેનો સંબંધ રજૂ કર્યો જેને ડી બ્રોગલીનું તરંગ સમીકરણ તરીકે ઓળખવામાં આવે મિત્રો। સમીકરણ શું સિમ્પલ કે લેમડા ઇઝ ઇક્વલ ટુ એચ અપોન પી આ એનું સમીકરણ મિત્રો લેમડા ઇઝ ઇક્વલ એચ અપોન પી અથવા તમે એને આઈટ બી લખી શકો અહીંયા કહે કે લેમડા ઇઝ ઇક્વલ ટુ એચ અપોન પીની જગ્યાએ તમે એમવી બી લખી શકો મિત્રો આઈટ બી દર્શાવી શકો બંને વસ્તુ એક જ છે। લેમડા તરંગ લંબાઈ એચ પ્લાંક અચળાંક પી વેગમાન એમ કણનું દળ અને વી કણનો વેગ ઓકે મિત્રો। તો ડી બ્રોગલી સમીકરણ તરંગ સમીકરણ કહી શકે। હવે મિત્રો અહીંયા આગળ ડી બ્રોગલી સમીકરણ જે છે એની તારવણી આપણે અભ્યાસમાં નહીં મિત્રો તેમ છતાં બી આપણે એની તારવણી જોઈ લઈએ તો અહીંયા આગળ બે સાયન્ટિસ્ટ પહેલું તો મિત્રો અહીંયા આગળ પ્લાન્કના સમીકરણ અનુસાર પ્લાન્ક મેક્સ પ્લાન્કના સમીકરણ અનુસાર ફોટોની શક્તિ ઈ અને આવૃત્તિ વી વચ્ચેનો સંબંધ રજૂ કર્યો જેને ઈ ઇઝ ઇક્વલ ટુ આપણે એચ વી કહેશું નંબર વન મિત્રો। ફરીથી કહું તો પ્લાન્કના સમીકરણ અનુસાર ફોટોની શક્તિ ઈ અને આવૃત્તિ વી વચ્ચેનો સંબંધ ઈ ઇઝ ઇક્વલ ટુ એચ વી। સેકન્ડ આઇન્સ્ટાઈનના સાપેક્ષવાદ સિદ્ધાંત અનુસાર ફોટોની શક્તિ ઈ અને મિત્રો વેગમાન પી વચ્ચેનો સંબંધ ઈ ઇઝ ઇક્વલ ટુ સીપી રજૂ કર્યો
બરાબર બંને સમીકરણ આપણે જાણીએ મિત્રો. હવે આ બંને સમીકરણને સરખાવીએ આપણે એક ને બે સમીકરણ તો એચવી ઇઝ ઇક્વલ શું થશે સીપી. મિત્રો અહીંયા વી ઇઝ ઇક્વલ આપણને ખબર કે વી ઇઝ ઇક્વલ આપણને ખબર સી અપોન લેમડા, તો અહીંયા એચ ઇન્ટુ સી અપોન લેમડા ઇઝ ઇક્વલ સીપી લો. બંને બાજુ સી સી કાઢી નાખો મિત્રો એટલે એચ અપોન લેમડા ઇઝ ઇક્વલ ટુ પી થાય. પીને અહીંયા આગળ લેમડાને કરતા બનાવો તો લેમડા ઇઝ ઇક્વલ ટુ આપણે લખી શકીએ અહીંયા આગળ પી નીચે આવશે લેમડા ઉપર એટલે એચ અપોન પી થશે મિત્રો. તો આ રીતે આપણે કહી શકીએ અથવા લેમડા ઇઝ ઇક્વલ એચ અપોન એમ વી બી કહી શકીએ મિત્રો. તો આ રીતે તારવણી થઈ શકે. તો બે સમીકરણ જવાબદાર. હવે આને હજી બી તમે લખી શકો આ રીતે કે લેમડા ઇઝ લેમડા ચલે છે આ ભાગ કાઢી નાખો પ્લાન્ક અચળાંક તો વન અપોન એમ અને લેમડા ચલે છે વન અપોન વી બી લખી શકો એટલે કે તરંગ લંબાઈ અને દળ તરંગ લંબાઈ અને વેગ એકબીજાના વ્યસ્ત. તો અહીંયા કે આ રીતે સમીકરણની તારવણી કરી શકીએ મિત્રો, પૂછી શકે આપણને બરાબર. તો આપણને ખ્યાલ આવવો જોઈએ. ઓકે હવે આપણે વાત કરીએ મિત્રો તો આપણને ખબર પડી કે દ બ્રોગલીનું તરંગ સમીકરણ શું છે, ગાણિતિક સ્વરૂપ કયું, કેવી રીતે તારવણી કરી. હવે એની દ બ્રોગલીના જે સિદ્ધાંત જે છે બરાબર એની પ્રાયોગિક સાબિત બી મળે મિત્રો. પ્રાયોગિક સાબિતની વાત કરી જેમ પ્રકાશ જે છે એ તરંગ પ્રકૃતિના લીધે પ્રકાશની તરંગ પ્રકૃતિના લીધે એનું વિવર્તન વ્યતિક્રમ થઈ થાય છે તેમ ગતિશીલ તરંગ ગતિશીલ કણ હોય એ બી એની તરંગ પ્રકૃતિ ધરાવતો હોવું જોઈએ અને એના લીધે એનું વિવર્તન થતું હોવું જોઈએ. આવું પાછળથી પણ મિત્રો ઇલેક્ટ્રોન માટે ઇલેક્ટ્રોનનું પણ ક્ષ કિરણ એક્સરેની માફક જ વિવર્તન થઈ શક્યું, પ્રાયોગિક પુરાવો મળી ગયા. એટલે આ દ બ્રોગલી સિદ્ધાંત સક્સેસફુલ ગયો મિત્રો. અત્યાર સુધી આપણે બોરની વાત કરી, રુથરફોર્ડની વાત કરી, થોમ્સનની વાત કરી, બધા એમના અમુક એરિયા પ્રમાણે અમુક સમય મર્યાદા પૂરતા સાચા હતા, પછી નિષ્ફળ ગયા જેમ સંશોધન થયું એમ. પણ દ બ્રોગલી અને હાઇઝનબર્ગ છેક સુધી સફળ રહ્યા મિત્રો. તો અહીંયા આગળ એનો પ્રાયોગિક એનો પુરાવો બી મળી ગયા. હવે મિત્રો આ જે દ બ્રોગલી સમીકરણ જે છે એની ઉપયોગિતા બી અગત્યની. તમે જો કે બાયોલોજીના વિદ્યાર્થીઓ હોય એ મિત્રો લેબની અંદર માઇક્રોસ્કોપ વાપરે અને એ જે લેબની અંદર માઇક્રોસ્કોપ વાપરે એ સાદું માઇક્રોસ્કોપ સૂક્ષ્મદર્શક યંત્ર કહેવાય મિત્રો. અને સૂક્ષ્મદર્શક યંત્ર જે છે એ પ્રકાશ જે છે એ મિત્રો પ્રકાશની તરંગ પ્રકૃતિના સિદ્ધાંત ઉપર આધારિત છે એની રચના. પ્રકાશની તરંગ પ્રકૃતિના સિદ્ધાંત ઉપર આધારિત છે સૂક્ષ્મદર્શક યંત્ર સાદું માઇક્રોસ્કોપની રચના. જ્યારે મિત્રો અહીંયા આગળ આપણે વાત કરીએ તો ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ જે છે એ તમને કહું મિત્રો કે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ જે છે એ ઇલેક્ટ્રોનની તરંગ પ્રકૃતિ ઉપર આધારિત છે. અને જ્યારે ઇલેક્ટ્રોનની તરંગ પ્રકૃતિ આવે ત્યારે શું આવે, દ બ્રોગલીનો સિદ્ધાંત. હવે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની વાત કરીએ મિત્રો તો તમને કહું કે લગભગ 30-40 વર્ષ પહેલાં આપણા ગુજરાતની અંદર બે યુનિવર્સિટી, એક તો અમદાવાદની યુનિવર્સિટી જેને આપણે ગુજરાત યુનિવર્સિટી કહીએ અને એક ગાંધી આપણે બરોડા MS યુનિવર્સિટી, આ બે જગ્યાએ ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ હતા મિત્રો. એ વખતે બહુ કોસ્ટલી હતા. હાલની તારીખમાં જો તમે દરેક લેબોરેટરીની અંદર જો પેથોલોજી લેબોરેટરી હોય જ્યાં આપણે બધા રિપોર્ટ કરાવીએ બ્લડને બધા રિપોર્ટ કરાવો ત્યાં આગળ તમે જશો ને તો ત્યાં આગળ મિત્રો લાઇટવાળું એક માઇક્રોસ્કોપ પડ્યું છે જેને આપણે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ કહીએ. ઇલેક્ટ્રોનની તરંગ પ્રકૃતિ ઉપર આધારિત આ બનેલું માઇક્રોસ્કોપ. અને એનો ફાયદો મિત્રો તમને કહું કે લગભગ કોઈ પણ તમને ખબર વાયરસ બેક્ટેરિયા જે છે આપણે દરી આંખે જોઈ શકતા નથી પણ આ માઇક્રોસ્કોપની અંદર આ જ વાયરસ બેક્ટેરિયાનું આપણે 150 લાખ ગણું આપણે આવર્તન એટલું મોટું જોઈ શકીએ. બીજા શબ્દોમાં કહેવાય તો 15 મિલિયન જેટલું મોટું આવર્તન આપણે જોઈ શકીએ. તો મિત્રો જોઈ શકો તમે કેટલો ઉપયોગી સિદ્ધાંત ના શોધાયો હોય તો માઇક્રોસ્કોપની રચના ના થઈ હોય ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપને. એટલે અહીંયા તમે સમજી શકો કે અત્યારે જે આ COVID-19 બધું ચાલી રહ્યું છે બરાબર તો એના બધા રિપોર્ટો આ બધા માટે બી આ માઇક્રોસ્કોપ બહુ અગત્યનો રોલ ભજવતા હશે મિત્રો. તો અહીંયા આગળ આપણે વાત કરી. હવે છેલ્લે મિત્રો આ સિદ્ધાંત થોડી મર્યાદા મર્યાદા એ કે આ સિદ્ધાંત એ સૂક્ષ્મ ગતિશીલ કણો ઇલેક્ટ્રોન પ્રોટોન ન્યુટ્રોન હાઇડ્રોજન પરમાણુ માટે જ લાગુ પાડી શકીએ. શું મર્યાદા એની, સૂક્ષ્મ ગતિશીલ કણ
इलेक्ट्रॉन प्रोटोन न्यूट्रॉन हाइड्रोजन परमाणु माटे लागू पाड़ी सके। मित्रों जेनू दल वधारे होय अथवा स्थूल पदार्थ होय ए स्थूल पदार्थ होय ए पदार्थों माटे आ सिद्धांत लागू पड़तो नथी। एनु कारण शुं मित्रों के अहीं आगळ स्थूल पदार्थ होय त्यारे आपणे अहीं आगळ तमे जुओ आ बंने व्यस्त छे दल अने तरंग लंबाई बराबर। એટલે અહીંયા આગળ વધુ વજન ધરાવતા પદાર્થો હોય એ વધુ વજન ધરાવતા પદાર્થોની તરંગ લંબાઈ અતિ સૂક્ષ્મ મળે, અતિ સૂક્ષ્મ, જેનું પ્રાયોગિક રીતે આપણે એનું મૂલ્યાંકન તો માપી શકતા નહીં। એટલે આ શું થયો કે મર્યાદા તમે ઇલેક્ટ્રોન પ્રોટોનને લાગુ પાડી શકો, પણ માનો કે કોઈ દડો લો તમે, ક્રિકેટનો દડો અથવા ફૂટબોલ લો, એને આ દ બ્રોગલી સિદ્ધાંત લાગુ પાડવા જાઓ તો પોસિબલ નહીં, કારણ કે તરંગ લંબાઈ જે મળશે એ બહુ સૂક્ષ્મ મળશે જેને આપણે માપી ના શકીએ, તો કોઈ અર્થ નહીં। એટલે આ એની મર્યાદા, તો મર્યાદા શું ખબર પડી કે મિત્રો સૂક્ષ્મ ગતિશીલ કણો જો ઇલેક્ટ્રોન પ્રોટોન ન્યુટ્રોન હાઇડ્રોજન પરમાણુ માટે જ લાગુ પડશે, સ્થૂળ પદાર્થો માટે લાગુ પડશે નહીં। ઓકે, તો અહીંયા આગળ ખ્યાલ આવી ગયો। અને આ જ મર્યાદા જે છે ને આપણે એના પછી કોઈ દાખલા ગણશું ને એટલે એમાં ખ્યાલ આવશે આપણને કે ભાઈ આ મર્યાદા સાચી ખોટી, આપણે ખ્યાલ આવી જશે દાખલામાં પ્રેક્ટિસ કરશું એટલે। તો મિત્રો આજે એક અગત્યનો પોઈન્ટ આપણે જોયો। ઓકે મિત્રો, તો દ બ્રોગલી સિદ્ધાંત બી તૈયાર કરી નાખજો અને બોર્ન પરમાણુ નમૂનાની મર્યાદાઓ બી એ બી આપણને બે માર્ક્સમાં પૂછ્યા, આ પણ બે માર્ક્સમાં પૂછી શકે તો આપણને આવડવું જોઈએ। ઓકે, તો દ બ્રોગલીનો તરંગ સમીકરણ આપણે જોયું મિત્રો, અથવા બીજા શબ્દોમાં કહીએ આપણે દ્રવ્યની દ્વૈત વાયકનો અભ્યાસ આપણે કર્યો। હવે એને લગતું એક એક્ઝામ્પલ આપણે જોઈએ। તો જો અહીંયા આગળ દ્રવ્યની દ્વૈત વાયકનો જે દ બ્રોગલીએ પ્રતિપાદિત કરેલી, જેને પરિણામે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની શોધ થઈ, જે વારંવાર જૈવિક અણુઓ અને અન્ય પ્રકારના પદાર્થોના આવર્ધન માટે ઉપયોગમાં લેવાય છે। તો મિત્રો અહીંયા તમે જોઈ શકો આ પહેલી વાત કરીને એ તો ખાલી ઉપયોગ દર્શાવ્યો આપણને કે અહીંયા દ બ્રોગલી સિદ્ધાંત ક્યાં વપરાયો, તો દ બ્રોગલી સિદ્ધાંત એ ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપમાં વપરાયો કે જેનો આપણે વારંવાર શેના માટે ઉપયોગ કરીએ, જૈવિક અણુઓ અને અન્ય પદાર્થના અભ્યાસ માટે આપણે ઉપયોગ કરીએ અથવા આવર્ધન માટે ઉપયોગ કરીએ। રકમ આપણી અહીંથી ચાલુ છે, રકમ જો ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપમાં ઇલેક્ટ્રોનનો વેગ 1.6×10⁶ મીટર્સ પ્રતિ સેકન્ડ હોય તો ઇલેક્ટ્રોન સાથે સંકળાયેલી દ બ્રોગલી તરંગ લંબાઈ શોધો। એટલે અહીંયા મિત્રો આપણે લેમડા શોધવાનું છે, તો આપણે સૂત્ર આપણને ખબર કે લેમડા ઇઝ ઇક્વલ ટુ એચ અપોન એમ બી। મિત્રો હવે અહીંયા આગળ એચની કિંમત આપણને ખબર હોવી જોઈએ, એચની કિંમત 6.626×10⁴ મિત્રો। હવે બધાને એકમ ખ્યાલ આવવો જોઈએ, એકમ યાદ છે બધાને, કિલોગ્રામ મીટર સ્ક્વેર સેકન્ડ ઇન્વર્સ, મિત્રો એકમ યાદ હોવું જોઈએ। અહીં આગળ આપણે ઇલેક્ટ્રોનનું દળ લેવાનું, તો ઇલેક્ટ્રોન દળ મિત્રો 9.11×10⁻³ કિલોગ્રામ, −31 કિલોગ્રામ મિત્રો આપણે લેશું બરાબર। આ આપણે ખ્યાલ આવવો જોઈએ મિત્રો। અને અહીંયા આગળ તમને વેગ એ આપેલો, અહીંયા આગળ તમે જુઓ −1.6×10⁶ મીટર સેકન્ડ ઇન્વર્સ, મિત્રો કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરો, દરેક જણ કેલ્ક્યુલેટર ઉપયોગ કરશો એટલે હવે તમે જુઓ કે કિલોગ્રામ કિલોગ્રામ ઉડી જશે, મીટર 1 મીટર ઉડી જશે, સેકન્ડ ઇન્વર્સ ઉડી જશે, તો અહીંયા આગળ મિત્રો આપણે 4.55 ઉપર જશે, સાદરૂપ આપશો અહીંયા 6 ઘાત, અહીંયા −31 ઉપર −34 છે, એટલે આપણે સાદરૂપ આપજો તમે 10⁻¹૦ આવશે, 4.55×10⁻¹૦ મીટર, આ શું મળ્યું આપણને લેમડા। પણ આ જે મીટરમાં મિત્રો, માનો કે તમારે તમને ખબર કે તરંગ લંબાઈ મોટાભાગે પિકોમીટરમાં, તો પિકોમીટરમાં આપણે લેવી હોય તો આપણે સિમ્પલ કે 400 ને કેટલી આવશે, 55 પિકોમીટર। ઓકે, તો મિત્રો રકમ મોટી દેખાય આપણને, જોઈ તમે રકમ મોટી છે પણ દાખલો બહુ નાનો છે, એટલે અહીંયા આગળ પહેલી 3 લીટી આપણે શેના માટે આપી, ઉપયોગ માટે, અને અહીંયા આગળ તમે જો ઇલેક્ટ્રોનનો વેગ આપણને આપેલો તરંગ લંબાઈ શોધવાની હતી, તો લેમડા બરાબર એચ પણ એમ લઈ લીધું આપણે, કિંમતો મૂકીએ આપણે તો તરંગ લંબાઈ આપણને મળી। તો તમે જુઓ મિત્રો તરંગ લંબાઈ દેખાય માપી શકીએ, કારણ કે ઇલેક્ટ્રોન લીધો હોય, જો આના સંદર્ભમાં આપણે કોઈ મોટો અણુ લીધો હોત, દડો કે ફૂટબોલ લીધો હોત, તો આપણે તરંગ લંબાઈ થોડી નાની મળત એકદમ, જે પ્રાયોગિક આપણે માપી શકીએ નહીં।